ચાલો આજે આપણે લખીશું સમાન અક્ષરોને વર્તુળ કરો. આજે આપણે કઈ એક્સરસાઇઝ કરશું? ગુજરાતી સબ્જેક્ટની સર્કલ ધ સેમ લેટર્સ. હવે અહીંયા પહેલો આપેલો છે સ્વર મોટો ઈ, ઈ ઈશનો ઈ. તો અહીંયા સર્કલ કરીશું ઉન, ઉનના ઉને, નાનો ઉ, મોટો ઉ, મોટો ઈ અને નાનો ઈ. કયા ઈને સર્કલ કરવાનું છે આપણે? મોટા ઈને. તો એના પર સર્કલ. સમાન વર્ણને સર્કલ કર. ઉ અ ઉ ઉ. તો અહીંયા સર્કલ કરીશું નાના. અ ચ ખ બ અ. આ છે સમાન અક્ષર. ઈ ઈ ઈ. કયા ઈને કરવાનું છે આપણે સર્કલ? નાના ઈને, ઈયરના. ઉ ઉ. હવે નેક્સ્ટ છે આ ચા બા આ અને ખા. તો કયો અક્ષર સેમ છે આપણો? આ આ ગાડીનો આ. સિક્સ્થ વન ક ડ ટ ઠ અને ક. તો સર્કલ કરશું ક. જ અ જ જ. સમાન વર્ણ છે જ, જમનાનું જ. ટ ડ ટપાલીનો ટ, ટઠડિયાનો ટ અને ડ ડગલાનો ડ. તો કયો સ્વર સોરી કયો વર્ણ સેમ છે અહીંયા? ડ ટપાલી. અણ ત અણ ટ અને ઢ. તો સમાન વર્ણ કયો છે? અણ. પ ય ચ અને અ. કયો સમાન વર્ણ છે? પ. પતંગનો પ. ઓકે ચાલો.